મરણનો સમાનાર્થી શબ્દ છે મૃત્યુ, નિધન, પંચત્વ, દેહાંત, સ્વર્ગવાસ અને કૈલાસવાસ. માતાનો સમાનાર્થી શબ્દ છે જનની, જનેતા, માતા, મા, જન્મદાત્રી, માવડી અને માત. મિત્રનો સમાનાર્થી શબ્દ છે દોસ્ત, સખો, સહદ, ભેરુ અને સહચર. મુખનો સમાનાર્થી શબ્દ છે આનંદ, દીદાર, વક્ત્ર, વદન અને ચહેરો. મુસાફરનો સમાનાર્થી શબ્દ છે વટેમાર્ગ, રાહદારી, પ્રવાસી, પાંથ, પથિક અને પંથ. મનુષ્યનો સમાનાર્થી શબ્દ છે માનવી, માણસ અને મનુજ. મસ્તકનો સમાનાર્થી શબ્દ છે માથું, શિર, શીશ અને ઉત્તવાંગ. મેઘનો સમાનાર્થી શબ્દ છે જલદ, પયોદ, ધન અને તોયદ. મહેમાનનો સમાનાર્થી શબ્દ છે પરોણો, અતિથિ અને અભ્યાગત. મોક્ષનો સમાનાર્થી શબ્દ છે મુક્તિ, નિર્વાણ, પરમગતિ અને પરમપદ. મગજનો સમાનાર્થી શબ્દ છે ભેજુ અને ચિત્તા. રજાનો સમાનાર્થી શબ્દ છે પરવાનગી, સંમતિ અને મંજૂરી. રસ્તાનો સમાનાર્થી શબ્દ છે વાટ, રાહ, પથ, માર્ગ અને પંથ. રાજાનો સમાનાર્થી શબ્દ છે પાર્થિવ, નૃપ, નરેશ, રાય, નરેન્દ્ર, નરપતિ, ભૂપતિ અને ભૂપ. રાત્રિનો સમાનાર્થી શબ્દ છે નિશા, યામિની, રજની, વિભાવરી, શર્વરી અને ક્ષયા. રોગનો સમાનાર્થી શબ્દ છે દર્દ અને વ્યાધિ. રક્તનો સમાનાર્થી શબ્દ છે શોણિત, લોહી, ખૂન અને રુધિર. વનનો સમાનાર્થી શબ્દ છે જંગલ, ઉપવન, કાનન, વિપિન, અરણ્ય અને રાના. વેગળનો સમાનાર્થી શબ્દ છે ગતિ, ચાલ અને ઝડપ. વર્ષનો સમાનાર્થી શબ્દ છે વરસ, અબ્દ, સંવત્સર અને સાલ. વસંતનો સમાનાર્થી શબ્દ છે મધુમાસ, તુરાજ, કુસુમાકર અને બહાર. વરસાદનો સમાનાર્થી શબ્દ છે મેઘ, મેહુલો, મેઘરાજા, વૃષ્ટિ અને પર્જન્ય. વિપુલનો સમાનાર્થી શબ્દ છે પુષ્કળ, ઘણું, ખૂબ અને વધારે. વાદળનો સમાનાર્થી શબ્દ છે જલદ, મેઘ, ઘન, જલધર, મેયદ, તોયદ અને નિરદ. વીજળીનો સમાનાર્થી શબ્દ છે ચપળા, દામિની, ચંચલા, વિદ્યુત અને તડિત. વાળનો સમાનાર્થી શબ્દ છે કેશ, કુંતલ અને કચ. વિષ્ણુનો સમાનાર્થી શબ્દ છે ગોવિંદ, મુકુંદ, ઉપેન્દ્ર, મુરારી, ચક્રપાણી, નાભ, પૃથુ, જનાર્દન અને ધરણીધર. વિશ્વનો સમાનાર્થી શબ્દ છે જગત, સંસાર, દુનિયા, સૃષ્ટિ અને સચરાચર. વર્તમાન પત્રનો સમાનાર્થી શબ્દ છે દૈનિક પત્ર, સમાચાર પત્ર અને છાપું. વિવાહનો સમાનાર્થી શબ્દ છે લગ્ન. વીરતાનો સમાનાર્થી શબ્દ છે બહાદુરી, શૌર્ય, પરાક્રમ, કૌવત અને સુરાતન. વિશ્રામ ગૃહનો સમાનાર્થી શબ્દ છે મુસાફરખાનું, પથિકાશ્રમ, ધર્મશાળા અને સરાય. વ્યર્થનો સમાનાર્થી શબ્દ છે નકામું, ફોગટ, વૃથા અને નિરર્થક. વ્યસ્તનો સમાનાર્થી શબ્દ છે કાર્યરત, કર્મઠ અને કામ. શરમનો સમાનાર્થી શબ્દ છે લજ્જા અને શેહ.
શરીરનો સમાનાર્થી શબ્દ છે તન, દેહ, કાયા, વાયુ, ગાત્ર, અંગ, કલેવર અને બદન. શહેરનો સમાનાર્થી શબ્દ છે નગર, નગરી, પુરી, પૂર અને પતના. પથ્થરનો સમાનાર્થી શબ્દ છે પાષાણ, પાણો અને પથ્થરો. શિવનો સમાનાર્થી શબ્દ છે શંભુ, શંકર, મહાદેવ, રુદ્ર, ઉમાપતિ અને ભોળાનાથ. શિલાનો સમાનાર્થી શબ્દ છે ચારિત્ર્ય અને શિયળ. શોભાનો સમાનાર્થી શબ્દ છે સુંદરતા, શ્રી, સુષ્મા અને રમણીયતા. સમાચારનો સમાનાર્થી શબ્દ છે પ્રવૃત્તિ, વૃત્તાંત, ખબર અને અહેવાલ. સફેદનો સમાનાર્થી શબ્દ છે શુકલ, શુભ, ધવલ, શ્વેત અને ધોળું. સમૂહનો સમાનાર્થી શબ્દ છે સમુદાય, સમવાય, ગણ, ટોળું અને જથ્થો. સરસ્વતીનો સમાનાર્થી શબ્દ છે શારદા, વાગીશ્વરી, ગીરા, ભારતી, વાણી અને મયુરવાહિની. સરખુનો સમાનાર્થી શબ્દ છે સમ, સમાન, તુલ્ય અને સરીખું. સાપનો સમાનાર્થી શબ્દ છે સર્પ, ભૂંગજ, નાગ, અહી, વ્યાલ, વિષધર, પન્નગ, અક્ષુશ્રવા અને ફણીધર. સિંહનો સમાનાર્થી શબ્દ છે શાર્દુલ, વ્યાધ્ર, વનરાજ, મૃગેન્દ્ર, ડાલમથ્થો, કેસરી, શેર અને સાવજ. સુંદરનો સમાનાર્થી શબ્દ છે રુચિર, ચારુ, ખૂબસૂરત, મનોહર, કુંડુ, કાંત અને રૂપાળું. સરોવરનો સમાનાર્થી શબ્દ છે તળાવ, જળાશય, સર, પલ્લવ, પદ્માકર અને પુકુર. સર્વાંગીનો સમાનાર્થી શબ્દ છે સાંગોપાંગ, વિસ્તૃત, સર્વગ્રાહી, વ્યાપક, નિશેષ, તલસ્પર્શી અને સવિસ્તાર. સૂર્યનો સમાનાર્થી શબ્દ છે સૂરજ, રવિ, માર્તળ, દિવાકર, ભાનુ, ભાસ્કર, દિનકર, સવિતા અને આદિત્ય. સુવાસનો સમાનાર્થી શબ્દ છે ફોરમ, મહેક, સુગંધ, સૌરભ, સુરભી, પરિમલ અને ખુશ્બો. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં તથા આવા જ વિડીયો જોવા માટે પ્લીઝ અમારી આ યુટ્યુબ ચેનલને તમે જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.